નમસ્કાર, સુપ્રભાતમ. આજનો પવિત્ર દિવસ આપણા સહુના માટે સુખ શાંતિદાયી, આનંદદાયી, સ્વાસ્થ્યદાયી બન્યો રહે તેવી પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. આવો, યોગ ઋષિના દિવ્ય સંદેશને હૃદયંગમ કરી દિવસને મંગલમય, ભવિષ્યને ઉજ્જવલ બનાવીએ. તે પહેલાં સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પ્રજ્ઞાપુત્રોને સંદેશમાં જોઈશું. મારા પ્રજ્ઞાપુત્રો મહામનવોની ભૂમિકા નિભાવે. દોરામાં પરોવાયેલા મોતીઓની જેમ મેં આટલા મોટા પરિવારને મારી સાથે પ્રેમના બંધનમાં જકડીને રાખ્યો છે. તેમની પ્રગતિ કે અધોગતિની મારી પોતાની સમસ્યા છે. જો યુગનિર્માણ પરિવારના સભ્યો આ જ રીતે લોભ મોહથી ગ્રસ્ત થઈ અને પેટ અને પ્રજનનમાં જો વ્યસ્ત રહે તથા વાસના તથા તૃષ્ણા પશુજીવન જેવું જીવીને મરી જાય તો તે મારા માટે પણ એક કલંકની બાબત છે અને આપણા પરિવાર માટે પણ લજ્જાની બાબત છે. હાથીના બકરા જો બકરા જેવા દેખાય તો એમાં હાથીનો પણ ઉપહાસ છે અને બચાવનો પણ ઉપહાસ છે. જ્યારે પરિવાર બની જ ગયો છે તો એની શોભા એમાં છે કે તેનો સ્તર પણ તેના કુલપતિ જેવો હોય. દરેક માતા પિતાને પોતાના સંતાન માટે આવી જ ઈચ્છા હોય છે. યુગનિર્માણ પરિવારનો દરેક સભ્ય મહામાનવોની ઐતિહાસિક ભૂમિકા નિભાવી શકે એ માટે હું ખરા દિલથી પ્રયત્ન કરી રહ્યો છું. મારું તપ તથા પુણ્ય આપીને તેમને પ્રારંભિક લાલચો પણ એટલા માટે પૂરી કરું છું કે આગળ જતા એ બાળકો મારા આદેશોને અપનાવવાનું સાહસ કરશે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી, અખંડ જ્યોતિ, મે 1972, પૃષ્ઠ 4. મિત્રો, પ્રખર સ્વાતંત્ર્ય સેનાની યુગ ઋષિનો આ દિવ્ય સંદેશ ઓડિયો માં જગદંબાની કૃપાથી આપ સૌની પાસે પહોંચાડવામાં આવ્યો છે. આમાં ભારતવર્ષના સૌ લોકોનો ઉજ્જવળ ભવિષ્ય માટેનો આ શ્રેષ્ઠ ઓડિયો છે. તો આ ઓડિયોને આપ વણ સાંભળ્યો ન કરતા, અણ સાંભળ્યો ન કરતા અન્ય લોકોમાં પણ ફોરવર્ડ કરી દૈવી સંસ્કૃતિ, સતયોગી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ લાવવામાં સહભાગી બનશો એ જ અપેક્ષા છે. જય ભારત, જય હિન્દ.